नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 6 विषय हिंदी अने प्रथम सत्र में काव्य 5 धरती को महकाए आ काव्यनी आ वीडियो में समझूती मेळवानी छे। तो विद्यार्थी मित्रों जोईए, धरती को महकाए, धरती यानी कि जमीन अने महकाए यानी कि ने आपणे आपणा सारा कर्मो वडे सुंदर बनावीए। तो आ सरस मजाना काव्यनी अंदर प्रकृतिना तत्वोनो उल्लेख थयो छे। प्रकृति सबसे बड़ी शिक्षक है, प्रकृति सबसे बड़ी शिक्षक है। प्रकृति के तत्व कई हैं, उन सबसे हमें कुछ ना कुछ सीखने को मिलता है। उसके अलग अलग रूपों से हम बहुत कुछ सीख सकते हैं। इस कविता में कवि ने हमें फूल, सूर्य और दीपक से सीख लेने के लिए कहा है। इस कविता में कवि ने हमें फूल, सूर्य और दीपक इनसे सीख लेने के लिए कहा है। तो इनसे क्या सीख मिलती है, आइए देखते हैं विद्यार्थी मित्रों। इस कविता में प्रकृति के तत्व फूल, सूरज, दीपक की बात कही गई है। इस कविता में फूल की बात है, सूरज की, और दीपक यानी कि दीवो, दीपक यानी कि दीवो, इस सब की बात कही गई है। फूल हमेशा मुस्कुराता रहता है, फूल से हमें मुस्कुराने की सीख मिलती है। सूरज रोज अपना प्रकाश फैलाने का कार्य करता रहता है। सूरज से हमें यह सीख मिलती है कि जैसे वो हर रोज उजाला करता है, पूरी दुनिया में अपना उजाला फैलाता है, उसी तरह हमें भी अच्छे अच्छे कर्म करना चाहिए, अच्छे काम करना चाहिए, और इस कार्य से हमें अपना नाम दुनिया में रोशन करना चाहिए। और दीपक खुद जलकर जगत को रोशनी देता है। दीपक है वो खुद जलता है और जगत को रोशनी देता है। वैसे भी हमें भी यही करना है, हमें अपने आप को जलाकर, यानी कि जो कोई हमारे साथ बुरा कर्म करे उसके साथ हमें अच्छा कर्म करना चाहिए। ऐसे हमें रोशनी फैलानी है जगत में। हमें भी किसी भी परिस्थिति में प्रसन्नता से अपना काम करना चाहिए और अपनी धरती को ज़्यादा से ज़्यादा सुंदर बनाने की कोशिश करनी चाहिए। हमें भी किसी भी परिस्थिति में प्रसन्नता से अपना काम करना चाहिए। कोई भी परिस्थिति हो, चाहे सुख हो चाहे दुख हो, दुख में भी हमें प्रसन्न रहना है, फूलों की तरह हंसते रहना है, सूरज की तरह अपना कार्य हर रोज करते रहना है। और कोई भी दुख की परिस्थिति हो, हमें अपना काम अच्छी तरह से करना चाहिए। कोई लोग हमारे साथ बुरा करे तो हमें उनके साथ अच्छा कर्म करना चाहिए। ऐसे ही सब लोग करेंगे तो हम धरती को ज़्यादा से ज़्यादा सुंदर बना सकते हैं। तो विद्यार्थी मित्रों, कवितानी अंदर आपणे सरस मजाना प्रकृतिना तत्व पासेथी शुं शीखवा मळे छे तेनो अभ्यास करवानो छे। तो आ वीडियोमां आपणे अभ्यास करीए, एमनी पहेला कवितानुं सरस मजानुं आपणे गायन सांभळीए। खुश रहते हैं, आंधी हो पानी
વિદ્યાર્થી મિત્રો, આપણે કવિતાનું સરસ મજાનું ગાયન સાંભળ્યું, મજા આવી ગઈ ને બધાને? તો ચાલો હવે આ કાવ્યની સમજૂતી મેળવીએ કે કવિતામાં કહેવા શું માંગે છે. બગિયા કે ફૂલ લોકો દેખો કૈસે ખુશ ખુશ રહેતે હે. બગિયા યાની કે બગીચો. બગીચાની અંદર જે ફૂલ વાવેલા હોય છે, ફૂલ છોડ રોંપેલા હોય છે, એમને તમે જોવો. ફૂલો યાની કે પુષ્પ, બરાબર? તો બગિયા કે ફૂલ લોકો દેખો વે હમેશા કૈસે ખુશ રહેતે હે. વે હમેશા કૈસે ખુશ ખુશ રહેતે હે. બગીચાના ફૂલોને તમે જોવો, તેઓ હંમેશા કેવા ખુશ રહે છે. આંધી હો પાણી હો ચાહે સબકો હસ હસ સહતે હે. આંધી યાની કે ધૂલ ભરી જોર કી હવા, જોર કી હવા હો. પાણી યાની કે જલ, યહાં વર્ષા કા પાણી દિયા ગયા હે કે ચાહે બારિશ હો, કિતની હી આંધી ક્યુ ન હો, કિતની હી બારિશ ક્યુ ન હો, ફિર ભી વો સબકો હસ હસ સહતે હે. વો સબકો સહ લેતે હે, હસ મુસ્કુરાતે હુએ સહતે હે. યાની કી ચાહે આંધી આએ યા બારિશ, વે સબકો હસતે હુએ સહન કરતે હે. બગિયા કે ફૂલો કો દેખો વે હમેશા કૈસે ખુશ રહેતે હે. ચાહે આંધી આએ યા બારિશ, વે સબકો હસતે હુએ સહન કરતે હે. બાગના ફૂલોને જુઓ, તેઓ હંમેશા કેવા ખુશ રહે છે. ભલે આંધી આવે કે વરસાદ, તેઓ બધું જ હસતા હસતા સહન કરે છે. ત્યાર પછી આગળ જોઈએ. સૂરજ કી કિરણો કો દેખો રોજ ધરા પર આતી હે. સૂરજ કી કિરણો કો દેખો વે રોજ, રોજ યાની કે પ્રતિદિન, દરરોજ. વો દરરોજ પ્રતિદિન ધરતી પર આતી હે. અંધકાર કો દૂર ભગા કર સારા જગ ચમકાતી હે. વે રાત કે અંધેરો કો, અંધકાર યાની કે અંધેરા, ઓર જગ, જગ યાની કે દુનિયા સંસાર, ચમકાના યાની કે પ્રકાશિત કરના. તો સૂરજ કી કિરણો કો દેખો વે પ્રતિદિન ધરતી પર આતી હે. વે રાત કે અંધેરો કો દૂર કરકે સારે સંસાર કો પ્રકાશિત કરતી હે. સૂરજના કિરણોને તમે જુઓ, તેઓ દરરોજ ધરતી પર આવે છે. તેઓ રાતના અંધકારને દૂર કરીને સમગ્ર સંસારને પ્રકાશિત કરી દે છે. તો આ પરથી આપણે શું શીખવાનું છે કે જેવી રીતે ફૂલ હંમેશા ખુશ રહે છે, તેમ ગમે તેવી પરિસ્થિતિ હોય આપણે પણ હંમેશા ખુશ રહેવું જોઈએ. અને જેવી રીતે સૂરજ છે એ દરરોજ પોતાનું કામ નિત્ય કરે છે, આપણે ક્યારેય કોઈ સૂરજને જગાડવા ગયા કે હાલો ભાઈ તમારો ટાઈમ થઈ ગયો તમે આવી જાઓ, નહીં, તો આપણે ક્યારેય આવી રીતે નથી ગયા. તો એ એનો સવાર થાય એટલે એ આપણને જગાડે છે કે હવે અમે આવી ગયા, સૂરજ દાદા આવી ગયા, ચાલો હવે આપણે ઉઠીએ, જાગીએ, અંજવાળું થાય એટલે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? તો આવી જ રીતે આપણે પણ સૂરજની જેમ દરરોજ નિત્ય કર્મ કરવું જોઈએ, અને નિત્ય કર્મની અંદર સારા કર્મ કરવા જોઈએ. રોજ આપણે સારા કામ કરી, આપણે આપણું કર્મ કરી, અને સંસારને આપણા નામથી પ્રકાશિત કરવું જોઈએ કે લોકો આપણને યાદ રાખે, એવા કર્મ કરવા જોઈએ. દાખલા તરીકે ગાંધીજી, ગાંધીજીને આપણે જોઈએ છીએ ને, એવા ઘણા મહાપુરુષો થઈ ગયા છે જેમણે સારા સારા કામ કર્યા છે અને આજે પણ એ ધરતી પર અમર છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. દીપક કો દેખો કૈસે યહ હરદમ જલતા રહેતા હે. દીપક કો દેખો વહ હરદમ કૈસે જલતા રહેતા હે. અપના અંતર જલા જલા કર રોશન જગ કો કરતા હે. વહ
अपना हृदय जलाता है, अंतर यानी कि हृदय, और रोशन करना यानी कि उजाला करना, प्रकाशित करना। दीपक को देखो, वह कैसे हरदम अपना अंतर जलाता रहता है, हृदय जलाता रहता है, फिर वो दुनिया को उजाला देता है। आपणे ज्यारे लाइट वही जाए छे त्यारे कहीए छीए ने के दीवो करो एटले अंजवाळू थाय, तो अजवाळू क्यारे थाय छे एमां वाट मूकीए छीए, वाट पोते बळे छे त्यारे आपणने अंजवाळू आपी शके छे ने। एवी ज रीते आपणे धूप सड़ीने जोईए, अगरबत्ती कहीए छीए ने, अगरबत्ती पण पोते बळे छे त्यारे બીજાને સુગંધ આપે છે। તો કહેવાનો મતલબ શું છે વિદ્યાર્થી મિત્રો, કે આપણે પોતે બળીએ, આપણે પોતે કંઈક સારા કામ કરીએ તો આપણી સુગંધ દુનિયાને આપી શકીએ। અગરબત્તી પોતે બળે છે, ધૂપસડી પોતે બળે છે, એટલા માટે એ બીજાને સુગંધ આપી શકે છે। દીવો છે તો એમાં પણ વાટ પોતે બળે છે અને બીજાને પ્રકાશિત કરી શકે છે। તો આપણે પણ દુનિયામાં પ્રકાશિત થવા માટે આપણી જાતને ઘણી બધી મહેનત આપવી પડશે, કષ્ટ આપવો પડશે, તો આપણે દુનિયાને પ્રકાશ આપી શકીએ। એવી રીતે જ દીપકની જેમ આપણે પણ આપણી જાતને જલાવી અને સારા સંસારને પ્રકાશિત કરવો જોઈએ। ચલો આગળ જોઈએ। કે આગળ શું કહેવા માગે છે, આવો હમ ભી ઇન્સાન કર જગ મે અપના નામ કમાય, આવો હમ ભી ઇન્સાન કર, એટલે કે ઇન્સા યાની કે ઇન્સાન અને મનુષ્ય, મનુષ્ય બનીને જગમાં આપણું નામ રોશન કરીએ, કે આવો હમ ભી ઇન્સા બને ઓર સંસાર મે અપના નામ રોશન કરે। કોઈ આપણી સાથે ખરાબ કામ કરે તો આપણે પણ એનું ખરાબ કરવું નહીં, આ વિચાર ખોટો છે। આ વિચારને આપણે દૂર કરી અને કોઈ આપણી સાથે ખરાબ કર્મ કરે તો આપણે સારું કર્મ કરવાનું એની સાથે અને એ વ્યક્તિને પણ સારા બનાવવાની કોશિશ કરવાની। તો આવું સરસ કામ કરી અને આપણે સંસારને મહેકાવવાનો છે। अच्छे सच्चे काम करे और सारी धरती को महकाए, अच्छे सच्चे काम करे, हमें अच्छे अच्छे काम करने चाहिए, सच्चे काम करने चाहिए। तो आओ हम भी इंसान बने और संसार में अपना नाम रोशन करे, अपना यश फैलाए, अपनी कीर्ति फैलाए। हम अच्छे अच्छे काम करें और सच्चे सच्चे काम करें और हमारे अच्छे कामों से यह धरती सुंदर एवं सुगंधित बने। तो આમાં શું કહેવા માગે છે વિદ્યાર્થી મિત્રો, કે આવો આપણે પણ સાચા અર્થમાં મનુષ્ય બનીએ અને સંસારમાં પોતાનું નામ ઉજાડીએ, પોતાની કીર્તિ ફેલાવીએ, આપણે સારા સારા કામો કરીએ, આપણા સારા કામોથી આ ધરતી સુંદર બને અને સુગંધિત બને। આપણે દુઃખમાં હોઈએ તો પણ ધીરજ ધરવાની, સુખમાં હોઈએ તો પણ ધીરજ ધરવાની, આપણી સાથે કોઈ ખરાબ કર્મ કરે તો પણ ધીરજ ધરી અને આપણે તેનું સારું કર્મ કરવાનું। ટૂંકમાં કવિતાનો ભાવાર્થ એટલો જ છે કે પ્રકૃતિના તત્વો હંમેશને માટે નિસ્દિન પોતાનું કાર્ય કરે છે, હંમેશા હસતા રહે છે। તો એવી જ રીતે આપણે પણ હંમેશા હસતા રહીએ અને નિસ્દિન સારા સારા કર્મ કરી અને દુનિયાને સુગંધિત બનાવીએ, ધરતીને મહેકાવીએ અને આ ધરતી ઉપર આપણું નામ રોશન કરીએ। તો જો દરેક ઇન્સાન આવું વિચારે તો સરસ મજાની ધરતી મહેકી ઉઠે, ખરેખર હમ ધરતી કો મહેકા સકતે હૈ, અચ્છે ઇન્સાન બનકર હમ ભી ધરતી કો મહકા સકતે હૈ। તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના કવિતાનું ગાયન સાંભળ્યું, કવિતાની સમજૂતી શીખી,
હવે તમારે પણ આ વિડીયોમાંથી જોઈ અને કવિતાની સરસ મજાની સમજૂતી શીખવાની છે અને આપણે બધા એક સારા ઇન્સાન બનીએ એવો પ્રયત્ન કરવાનો છે. ચાલો, નમસ્કાર.